नमस्कार विद्यार्थी मित्रों, चैप्टर 4 निश्चय अपने भणता था, अत्यारे लेक्चर नंबर 3 जोईए। निश्चय 1 में अपने गया चैप्टर में दाखला ने गुणधर्मो जोया था, गया लेक्चर में सॉरी। हवे ए ज गुणधर्मो ऊपर थी आगळ आजे अपने दाखला जोवाना छे, छतां एक वक्त रिवाइज करी नाखीए। जे महत्वनो गुणधर्म हतो के कोई पण हार अथवा स्तंभ ने के અહીં અચળ પણ હોઈ શકે, ચલ પણ હોઈ શકે, બરાબર? અચળ અથવા ચલ બંનેની વાત કરીએ, વડે ગુણી અન્ય હાર અથવા સ્તંભ, બરાબર, ઉમેરવામાં આવે तो मूल्य बदलातू लगभग छेलो એટલે કે છઠ્ઠો ગુણધર્મ હતો। પછીના ગુણધર્મો સહેલા હતા કે ભાઈ બે હારની અદલબદલ કરવામાં આવે અથવા તો બે સ્તંભની અદલબદલ તો મૂલ્ય છે એ એનાથી વિરોધી થઈ જાય, ચિહ્નમાં ફેરફાર થાય। પછી બે હાર અથવા બે સ્તંભ સમાન તો મૂલ્ય ઝીરો, બરાબર। અનુરૂપ હારને અનુરૂપ ઘટકમાં ફેરવી નાખો, બરાબર। RI 2 CJ વાળો ભાગ જે હતો RI 2 સીજે દરેક હારને દરેક સ્તંભમાં રૂપાંતરિત કરી નાખો તો મૂલ્યમાં કોઈ ચેન્જ થતો નથી, અથવા તો કોઈ એક હારને કે વડે ગુણી નાખો તો એનું મૂલ્ય કે ગણું થાય છે। આવા ગુણધર્મો હતા, પણ મુખ્યત્વે જે છે એ બે ત્રણ ગુણધર્મો ખાસ કામના હતા। અને એના પછી જે છે એક ઉદાહરણ 11 જોયા પછી મેં તમને એક કીધું હતું કે ભાઈ સાબિત કરોના દાખલામાં એક મહત્વનો પાસો એ છે કે બને ત્યાં સુધી મેક્સિમમ ઝીરો લાવવાની ટ્રાય કરીએ આપણે। આ લાવવો તો આ લાવવા માટે ઝીરો ત્યારે જ લાવશો, મોસ્ટ ઓફ ઝીરો ત્યારે જ આવશે જ્યારે એકડા વધારે બને, બને ત્યાં સુધી હારમાં પહેલા એકડા લાવી નાખવા, સમાન થતું હોય એવું કરી કોમન કાઢી હાર અથવા સ્તંભમાં, એવું જરૂરી નથી કે હારમાં જ બને, સ્તંભમાં એક અથવા તો શૂન્ય લાવવાની આપણે મેક્સિમમ ટ્રાય કરશું, બરાબર। તો ફરીથી કોઈ પણ હાર અથવા સ્તંભને કે વડે ગુણી બીજામાં ઉમેરી દે મૂલ્ય બદલાતું નથી અને મેક્સિમમ ઝીરો, આને રિલેટેડ જ દાખલા હશે મોસ્ટ ઓફ, બરાબર। અને બાકી જે છે તમારે સાબિત કરવાનું હશે તો જે પ્રમાણે રકમ હશે એ જોઈને આપણે આગળ વધશું, બરાબર। ઉદાહરણ નંબર 13 સુધી જોયું હતું આપણે ગયા લેક્ચરમાં, આજે આપણે આગળ જોઈએ ઉદાહરણ નંબર 14। ઉદાહરણ 14 થી શરૂઆત કરીએ। ઉદાહરણ નંબર 14 એ આપણને એક સાબિત કરવાનો દાખલા, મોસ્ટ ઓફ આમાં સાબિત કરવાના ઉઠાવવાના છે, બરાબર, એટલે સાબિત કરવાની વાત વધારે છે। જોઈએ 14મું ઉદાહરણ, બી પ્લસ સી એ બી સી પ્લસ એ બી સી સી અને એ પ્લસ બી is equal to 4abc। જો આ દાખલો આવ્યો છે આના પરથી એક વસ્તુ યાદ આવી ગઈ કે ઇન કેસ જો MCQ માં પૂછાય તો બરાબર, જો MCQ માં પૂછાય તો ની જ વાત છે તો તમારે શું કરવાનું ખબર, a બરાબર 2 ધારી લ્યો, b બરાબર 3 લઈ લ્યો અને c બરાબર 4 લઈ લ્યો। આવું એટલા માટે કહું છું, 1 2 3 તમને એમ થાય છે 1 2 3 શા માટેનું કીધું, ઇન કેસ એવો આગળ ન હતો, આપણે જે ઉદાહરણ 11મું જોયું એમાં એ ઘન સાબિત કરવાનો હતો તો એક લ્યો તો એ ઘન સીધો જવાબ એક આવી જતો હતો, એટલે એવું નથી કરવું, કોન્ટ્રોવર્સીમાં નથી પડવું, બરાબર। એટલા માટે થઈને 2 3 4 ધારી લઈએ, આવું ધારી લઈએ, બરાબર। કોના માટેની વાત છે, MCQ માટે, પાર્ટ બી માં આવું કરવાનું નથી। તો આ થશે બી પ્લસ સી, બી પ્લસ સી એટલે 7, એ એટલે 2 2, બી એટલે 3, સી પ્લસ એ એટલે 6, સોરી અહીંયા બી એટલે પાછું 3, સી એટલે 4 4, એ પ્લસ બી એટલે 5। આનું મૂલ્ય મેળવીએ, 7 6 5 30 −4 12 −2 5 15 −4 12 −2 12 24
तो सात त्रीस मांथी बार जाए ले अठार पंदर मांथी बार जशे ले त्रण ले माइनस छ प्लस बार माइनस बार दू चौबीस माइनस चौबीस बराबर तो सदरूप अपी अठार सत्ता अठार अठा एक सौ चुम्मालीस ले अठार सत्ता एक सौ छब्बीस माइनस त्रीस छन्नू जवाब आयो बराबर आ तमारो दाखला ना जवाब आयो हवे तमारे शुं करवानुं के आ चार ऑप्शन मांथी एक ऑप्शन मां हशे बराबर तो मान लो कि चार इंटू ए एटले बे करो बी एटले त्रण करो सी एटले चार करो तो चार दू आठ तेरी चौबीस चौक छन्नू तो एमने खबर पड़े तो आ चार तेरी बार बार अठा छन्नू बराबर तो अहींया पण आवी गयो जवाब तो आ रीतनुं तमे एमसीक्यू माटे ओनली फॉर एमसीक्यू नी मेथड छे बराबर एबीसी वाळा दाखला होय एक्स वाय झेड वाळा दाखला होय के कोई पण अचळ बीजा આપેલા હોય ત્યારે એને ધારી લેવાનું અને કિંમતો મૂકી દેવાની પછી ચારે ચાર ઓપ્શન માંથી સેટ કર આ મેઇન તો ખાસ આ એક્ઝામ માં કામ માં આવશે બરાબર આમાં તમારે એમસીક્યુ જ પૂછાવાના છે એટલે આ ચેપ્ટર ના દાખલા જે આવા પૂછાશે તમે આસાનીથી ગણી શકો ધારીને બરાબર બાકી જે છે એ પાર્ટ બી માં પૂછાય તો કઈ રીતનું ગણવું એની વાત તો આપણે અહીંયા કરવાની છે રકમ લખી નાખીએ બી પ્લસ સી એ એ બી સી પ્લસ એ બી સી સી એ પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ આપણે સાબિત જે કરવાનું છે એ તો થઈ જ જવાનું છે તો ડાબાથી શરૂઆત કરીએ તો અગાઉ આજના લેક્ચરમાં જ મેં તમને વાત કરી હતી કે મેક્સિમમ આપણે ટ્રાય શું કરશું મેક્સિમમ ઝીરો લાવવાની તો અહીંયા બી પ્લસ સી છે અહીંયા તમે એમ કહી શકો કે સાહેબ આને એમાં ઉમેરી દઈએ તો અહીંયા ઝીરો આવી જાય બરાબર અને આને એમાં ઉમેરી દઈએ તો અહીંયા ઝીરો આવી જાય ચલો એમ પણ કહી શકાય ને ઉદાહરણમાં એ લોકોએ બીજી રીતથી ગણાયેલું છે ઉદાહરણ વાળી રીત સહેલી જ છે બરાબર ઉદાહરણની રીતને આપણે અલગ કરીએ એટલે તમને હું વેરિએશન મળી રહે એટલે હું ચેન્જીસ કરું છું સી ટુ માં C2 માં હું ચેન્જીસ કરું છું તો કે C2 માં થી હું C3 ને બાદ કરી નાખું છું તથા સેમ ટુ સેમ C1 માં પણ ચેન્જીસ કરું છું હું કરું છું C1 માંથી હું C3 ને બાદ કરું છું તો હવે જે નિશ્ચાયક બન છે એ આવો બને છે B plus C minus A અને અહીંયા થી બાદ કર્યો એટલે અહીંયા આવી ગયો એક ઝીરો અહીંયા થી થશે A plus B minus C અહીંયા આવી ગયો ઝીરો અહીંયા થશે સી પ્લસ એ માઇનસ બી અને સી માઇનસ એ માઇનસ બી એ બી એ પ્લસ બી બસ ઝીરો આવી જાય પછી વિસ્તરણ કરી નાખીએ તો અહીંયા વિસ્તરણ બે ઝીરો જ આવ્યા એટલે આ બે ભાગનું જ વિસ્તરણ થશે અહીંયાથી આનું અને આ ભાગ તો ઝીરો થશે અને આનું તો વિસ્તરણ કરીએ b plus c minus a એની સાથે આ બંનેનો ગુણાકાર c plus a minus b into a plus b minus of b into c minus a minus b plus a into આ તો 0 થાય minus માં વચ્ચે minus of a plus b માઇનસ સી સી પ્લસ એ માઇનસ બી આનું સદરૂપ આપવાનું છે અને જવાબ લાવવાનો છે ફોર એ બી સી જોઈએ બરાબર તો બી પ્લસ સી માઇનસ એ અને અંદર ગુણાવો ઇન્ટુ સી પ્લસ એ માઇનસ બી એ પ્લસ બી માઇનસ બી into c minus a minus b કોલો આગળ નો કૌંસ b plus c minus a આવશે બરાબર અને minus of a a plus b minus c c plus a minus b તો જેટલું કોમન નીકળતું હોય એટલું કાઢીએ આ બંનેમાંથી કોમન નીકળશે આમ તો આ ઝીરો વાળી પ્રોસેસ આખી લેન્ધી થઈ જશે પણ કે બે જ ઝીરો આવ્યા આપણે મેક્સિમમ ટ્રાય કરીએ બે થી વધારે ઝીરો આવે બે થી વધારે ઝીરો અથવા તો એવી ટ્રાય કરીએ કે આવું કોમ્પ્લિકેટેડ પદ ન આવે તો એના માટે આપણે જે ટેક્સ્ટબુક વાળી મેથડ છે એ ઇઝી રહેશે એટલે એ મેથડથી જ જોઈએ
અહીંયા જો કોઈ પ્રોબ્લેમ નથી પણ લેન્ધી થશે, ખોટું આપણે અલગ કરીને કઈ લાંબુ કરવાની ટ્રાય નથી કરવી, એટલા માટે આપણે ઉદાહરણ વાળી મેથડ જે છે એ જોઈએ. ડાબા ઇઝ ઇક્વલ ટુ બી પ્લસ સી, એ એ સી સોરી બી સી પ્લસ એ બી સી સી એ પ્લસ. તો ઉદાહરણ વાળી મેથડ હું તમને સમજાવી દઉં. એ લોકોએ શું કર્યું છે કે અહીંયા બી પ્લસ સી દેખાય છે એટલે આને માઇનસ એક વડે ગુણીને અહીંયા ઉમેરી દો, ફરીથી અહીંયા મૂકી દો એટલે આ થઈ જશે ઝીરો. બી જે છે આર વન થી આર વન માઇનસ આર ટુ અને આર વન એક સાથે જ કરી નાખ્યું, આર વન માંથી આર વન આર ટુ આર થ્રી બંને આર ટુમાં બંને બાદ કરી નાખ્યું એટલે અહીંયા b plus c છે minus b minus c એડ થાય એટલે અહીંયા થી જાય 0. અહીંયા a minus a એટલે અહીંયા minus 2c, અહીંયા થી a આ a કેન્સલ, આ minus b આ minus b એટલે minus 2 b c c plus a b c a plus b. હવે તમે જોશો તો અહીંયા minus 2 કોમન નીકળે છે, minus 2 કોમન કાઢી નાખીએ તો 0 C B B C plus A B C C અને A plus B. હજી અહીંયા એક 0 આવી જાય એવી ટ્રાય કરીએ તો અહીંયાથી 0 નીકળી જશે એટલે વધારે વિસ્તરણમાં કંઈ નથી કરતા, ડાયરેક્ટ વિસ્તરણ કરી નાખીએ તો માઇનસ ટુ કાઉન્સમાં 0 સાથે તો ગમે ગુણાવાનું એટલે 0 થવાનું એટલે એ નથી લખતો. આ C છે એનું મૂલ્ય થાય માઇનસ C, તો એનો જે બ્રેકેટ છે એટલે આ અને આને બાદ કરો તો B કાઉન્સમાં A plus B માઇનસ બી સી પ્લસ બી એના જે કાઉન્સમાં વચ્ચે આ ને આ બાદ કરો એટલે બી સી માઇનસ સી કાઉન્સમાં એ પ્લસ સી. તો માઇનસ બે તો ઓલરેડી બધા સાથે ગુણાયેલા જ છે અને અંદર ગુણાવો તો માઇનસ એ સોરી પહેલા ધીમે ધીમે વિસ્તરણ કરીએ તો એ બી પ્લસ બી સ્ક્વેર માઇનસ બી સી પ્લસ બી સ્ક્વેર સી. અહીંયા જે છે બી ને એઝ ઇટ ઇઝ રહેવા દઈએ, બી સી માઇનસ એ સી માઇનસ સી સ્ક્વેર. હવે જે છે આ અંદર ગુણ અહીંયા માઇનસ ટુ એમ નામ એટલે આ થશે માઇનસ એ બી સી માઇનસ બી સ્ક્વેર સી માઇનસ માઇનસ પ્લસ બી સી સ્ક્વેર. બી ને અંદર ગુણાવો એટલે પ્લસ બી સ્ક્વેર સી માઇનસ એ બી સી અને માઇનસ બી સી સ્ક્વેર. તો જુઓ તમે આ પ્લસ બી સી સ્ક્વેર માઇનસ બી સી સ્ક્વેર કેન્સલ, માઇનસ બી સ્ક્વેર સી પ્લસ બી સ્ક્વેર સી કેન્સલ, વચ્ચે માઇનસ એ બી સી માઇનસ એ બી સી આ કેન્સલ નો કરે તેને કરી ઝીરો થઈ જશે. માઇનસ એ બી સી ઇન્ટુ માઇનસ એ બી સી એટલે માઇનસ ટુ એ બી સી એની સાથે બે ગુણા છે એટલે ફોર એ બી સી ડાબા ઇઝ ઇક્વલ ટુ જબા આવી જશે. આમાં પણ થોડુંક સાદરૂપ તો દેવું જ પડશે, મને એમ કે ઈઝી થઈ જશે પણ સાદરૂપ સિવાય જવાબ નહીં જ આવે બરાબર. તો આગળનો દાખલો જોઈએ. હવે દાખલા નંબર 15, ઉદાહરણ નંબર 15. ઉદાહરણ 15 માં આપણે કીધું છે કે એક્સ વાય ઝેડ ભિન્ન હોય, ટૂંકમાં ભિન્ન હોવાથી અહીંયા તમને એમ કીધું કે એક્સ ડઝ નોટ ઇક્વલ ટુ વાય ડઝ નોટ ઇક્વલ ટુ ઝેડ, સમાન નથી એક્સ વાય અને ઝેડ. અથવા તો આમ પણ કહી શકો એક્સ માઇનસ વાય ઝીરો નથી, વાય માઇનસ ઝેડ ઝીરો નથી અને ઝેડ માઇનસ એક્સ પણ ઝીરો નથી. આ આપણને એક કન્ડિશન આપી દીધી તો સાબિત કરો કે વન પ્લસ એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ છે એ ઝીરો થાય છે. કાંઈ વાંધો નહીં, કરી દઈએ સાબિત અને કરવું જ છે. તો ચાલો ડાબાથી શરૂઆત કરીએ. ડાબા ડેલ્ટા કયો જે છે એક્સ એક્સ વર્ગ વન પ્લસ એક્સ ઘન વાય વાય વર્ગ વન પ્લસ વાય ઘન એક પેટર્ન જ છે. તો ઝેડ ઝેડ વર્ગ ને વન પ્લસ ઝેડ નો ઘન હોય બરાબર આ રીતનું છે. હવે અહીંયાથી આમ જોવા જઈએ તો આ બે નિશ્ચયકો નો સરવાળો દેખાય છે, બે નિશ્ચયકો ના સરવાળા તરીકે કરી નાખીએ અલગ અલગ એક્સ વાય ઝેડ એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગ વન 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 પ્લસ
એક્સ એક્સ સ્ક્વેર ને અહીંયાથી વધશે એક્સ ઘન વાય વાય વર્ગ વાય ઘન ઝેડ ઝેડ વર્ગ ઝેડ ઘન તો અહીંયાથી દેખાય છે એક્સ કોમન નીકળે અહીંયાથી વાય કોમન નીકળે અહીંયાથી ઝેડ કોમન નીકળે કાઢી નાખો તો પહેલો નિશ્ચયક એઝ ઇટ ઇઝ એમાં કોઈ ફેરફાર નહીં પ્લસ બીજા નિશ્ચયકમાં જેમ કોમન નીકળશે એક્સ વાય ઝેડ તો અહીંયા વધે વન એક્સ એક્સ સ્ક્વેર વન વાય વાય સ્ક્વેર વન ઝેડ ઝેડ સ્ક્વેર હવે આ આના જેવો થઈ જાય છે પહેલા નિશ્ચયક જેવો તે તો પહેલા અને ત્રીજા હારને એક વખત અદલા બદલી કરો એટલે આનું મૂલ્ય થાય માઇનસ એક બરાબર આ જે હોય એનાથી માઇનસ થાય પાછું લખી અહીંયા બરાબર તો પહેલું જે છે અહીંયા ધ્યાન રાખજો ખાસ જે પહેલો નિશ્ચયક એમ નામ એઝ ઇટ ઇઝ જે હતો એ એમ નામ લખ્યું એક્સ વાય ઝેડ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઝેડ સ્ક્વેર વન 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 એઝ ઇટ પ્લસ હવે પ્લસ નહીં પહેલો અને ત્રીજા હારની અદલા બદલી કરી નાખી એટલે માઇનસ થઈ જશે માઇનસ એક્સ વાય ઝેડ તો આપણે કોમન કાઢેલું પહેલો અને ત્રીજો બદલાઈ જશે એટલે પહેલો આવી જશે એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઝેડ સ્ક્વેર વચ્ચે એક્સ વાય અને ઝેડ ને છેલ્લે એક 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 શા માટે બદલ્યો કારણ કે આપણે આના જેવો અહીંયા બનાવવો છે એટલા માટે ચાલો અહીંયા તો ત્રણે એક આવી ગયા ચાલો આ સમાન થઈ ગયું હવે તો કે આ બંનેમાં હજી ફરીથી પાછી અદલા બદલી કરવી પડશે તો ફરીથી અદલા બદલી કરી નાખો તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે એક્સ વાય ઝેડ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઝેડ સ્ક્વેર વન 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 પહેલા નિશ્ચયકમાં કોઈ પણ ફેરફાર કર્યો નથી બરાબર માઇનસ માઇનસ પ્લસ બીજા નિશ્ચયકમાં પાછો તમે ફેરવો એટલે પહેલો આવી ગયું એક્સ વાય ઝેડ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઝેડ સ્ક્વેર વન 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 તો આ બે નિશ્ચયક સરખા થઈ ગયા તો કોમન કાઢી લો નિશ્ચયકને કોમન કાઢો એટલે અહીંયા વધશે અહીંયા એક પ્લસ અહીંયા એક્સ વાય ઝેડ એક્સ વાય ઝેડ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઝેડ સ્ક્વેર વન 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 આ નિશ્ચયકનું જે મૂલ્ય તો આપણે મેળવવાનું છે બરાબર આના બરાબર ઝીરો આપેલું છે સોરી ડાબા ક્યાં છે સાબિત ક્યાં કરવાનો છે આના બરાબર ઝીરો તો આના બરાબર ઝીરો એટલે બે ભાગ પડે કાં તો આ ઝીરો હોય અથવા તો આ ઝીરો હોય એટલે હવે આગળથી જે છે એ આવો દાખલો હશે જ તે આગળ એટલે તમે સ્વાધ્યાયમાં ધ્યાન રાખો એકાદો દાખલો તો આવો હશે જ તે સ્વાધ્યાય 4.2 દાખલા નંબર 8માનો પેલ બરાબર તો એ પણ જાતે જાતે ગણાતો જ જાય છે એટલે એ એક ખાસ ધ્યાન રાખજો જો આપણે 8માના પહેલામાં એબીસી આપેલું છે એક્સ વાય ઝેડ નું આપણે જ્યાં પહોંચ્યા ત્યાંથી જ ગણવાનો છે દાખલો તો ભાઈ 1 + x + y + z આના બરાબર 0 તો આના બરાબર 0 પહેલો ભાગ એટલે કે 1 + xy z = 0 અથવા અથવા પછીનો ભાગ શું છે તો એ જોઈએ xy z x² y² z² વન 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 આના બરાબર ઝીરો હવે આ દાખલો આપણે ગણીએ એટલે આ દાખલો કયો થઈ ગયો તમારે સ્વાધ્યાય 8.1 નો પહેલો દાખલો બરાબર એમાં એક ખાલી હાર અને સ્તંભમાં થોડો ઘણો ફેરફાર છે તો અહીંયાથી મેં તમને જ્યારે અગાઉ જ તે આ લેક્ચરની શરૂઆત કરી ત્યારે જ મેં તમને કહી દીધું હતું કે ભાઈ અહીંયાથી આગળ જે કોઈ પણ ત્રણ જગ્યાએ એકડા આવી જાય એટલે આપણું કામ સાવ ઈઝી થઈ જાય ત્રણ જગ્યાએ એકડા આવી ગયા એટલે હવે આને માઇનસ એક વડે ગુણીને અહીંયા ઉમેરી દઉં આને માઇનસ એક વડે ગુણીને અહીંયા ઉમેરી દઉં એટલે બે ઝીરો તો આવી જ ગયા તો આર ટુ માં હું ફેરફાર કરું છું હું કરું છું આર ટુ માંથી આર ટુ માઇનસ આર વન બીજી હાર માંથી પ્રથમ ને બાદ કરી તથા આર થ્રી માં ફેરફાર કરું છું હું કરીશ આર થ્રી માઇનસ આર ટુ બરાબર તો પહેલી હાર માં કોઈ ફેરફાર નહીં એક્સ એક્સ સ્ક્વેર વન હવે બીજામાંથી પહેલું બાદ કર્યું એટલે વાય માઇનસ ઝેડ અહીંયા થશે વાય સ્ક્વેર માઇનસ ઝેડ સ્ક્વેર ને અહીંયા થઈ ગયો ઝીરો બરાબર પછી ઝેડ માઇનસ વાય ઝેડ સ્ક્વેર માઇનસ વાય સ્ક્વેર ને અહીંયા થઈ ગયો ઝીરો તો અગાઉ તે આપણે જ્યારે દાખલા ગણ્યા હતા 4.1માં ત્યારે તમને કીધું ભાઈ કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભથી તમે વિસ્તરણ કરી શકો તો હવે આ સ્તંભથી જો હું વિસ્તરણ કરું તો આ પહેલા ઘટક સાથે જ ગુણાકાર આવશે બાકી બે તો ઝીરો જ આવે એટલે એ ગણવાનું નો રે
चलो हजी पहला अनुसार रूप आप दी y माइनस z कॉमन निकल जाए या z माइनस y कॉमन निकल जाए अथवा तो हजी एक स्टेप लिखिया पछी x y माइनस z z माइनस एक मिनट कहीं भूल तो दूं शु y माइनस x या x स्क्वेर कारण के बीजा माथी पहलू बात करी ले y माइनस x अरे बे अवयव पड़े तफावत निरित ना y माइनस x अने y प्लस x या 1 या 0 z माइनस y अने बे अवयव पड़े तफावत निरित ना z माइनस y अने z प्लस y 0 तो हवे त्रिज्या निश्चय सॉरी हजी क्या उतावल कर विस्तरण नहीं बहुत उतावल y माइनस x कॉमन z माइनस y कॉमन तो y माइनस x z माइनस y के मान करीर तो हवे हूँ वजू x x स्क्वेर 1 1 y प्लस x 0 1 z प्लस y 0 कोई पण स्तंभ अथवा कोई पण हार थी तमे विस्तरण करी शको तो त्रीजा स्तंभ थी विस्तरण करिए तो अहीं अटलू भूली जाओ तो हवे वच्चे आ बन्ने नो गुणाकार निशाने अहीं प्लस જ આવે બરાબર એટલે કે z प्लस y माइनस आ बन्ने नो गुणाकार y प्लस x ने આગળ જે છે ઈ y माइनस x અને z माइनस y તો હતું જ તે આ માઇનસ અંદર જશે એટલે માઇનસ y કેન્સલ થશે તો જવાબ શું આવશે y માઇનસ x z માઇનસ y અને z માઇનસ x થોડો ઘણો જો મેકઅપ કરવો હોય તો કરી શકાય ન કરો તો કોઈ વાંધો નહીં પણ અગાઉ જ આપણે શરૂઆતમાં મેં પહેલા તમને સમજાવ્યું હતું ઉદાહરણ 15 ની કન્ડિશન જ હતી કે આ તો 0 નથી કારણ કે આ સમાન નથી સમાન ન થાય તો 0 થવાનું નથી કોઈ પણ સમાન નથી તો એનો અર્થ એવો છે કે પહેલી કન્ડિશન જ છે 1 plus xyz is equal to 0 થવો જોઈએ બરાબર ફરીથી એક વખત તમને સમજાવી દઉં ઉદાહરણ નંબર 15 પહેલેથી જ આપણે સરવાળા વાળા ફોર્મમાં આપેલું હતું એટલે બે નિશ્ચયકોના સરવાળા કર્યા બે નિશ્ચયકોના સરવાળા કર્યા એટલે બીજા નિશ્ચયકમાંથી પહેલી હારમાંથી x કોમન બીજી હારમાંથી y કોમન ત્રીજી હારમાંથી z કોમન ઈ z x y z અહીંયા આપણે કોમન કાઢી લીધું એટલે હવે અહીંયાથી x વયો જાય પહેલી હારમાંથી એટલે અહીંયા 1 x ઓછો એટલે 1 પછી x સ્ક્વેર હતું તો એનોથી જશે x અને x ઘન હતું એનું x વર્ગ અહીંયાથી y નીકળી ગયો એટલે 1 y y સ્ક્વેર આખું થઈ ગયું પછી આ નિશ્ચયક જેવો બનાવવો છે આપણે પહેલો નિશ્ચયક જે છે એનો જેવો બનાવવા માટે તો કે છેલ્લે ત્રણે એકડા હોવો જોઈએ એટલે પહેલી અને ત્રીજી હારની અદલા બદલી કરી નાખી તો પહેલી અને ત્રીજી હારની અદલા બદલી કરો એટલે મૂળ ઋણીય મૂળ મૂલ્ય છે એનાથી વિરુદ્ધ થઈ જાય એટલે માઇનસ થાય તો પહેલા તો x y z જોઈએ ને તો પાછું પહેલો ને બીજો એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું હવે બંને નિશ્ચયક સરખા થઈ ગયા એટલે બંને નિશ્ચયકને કોમન કાઢી લીધા એટલે બધું 1 પ્લસ અહીંયા 1 તો હોય ને 1 પ્લસ x y z અને આ નિશ્ચયક બરાબર અને પછી નિશ્ચયકમાં 3 એકડા આવી જાય એટલે આપણે ફાવી જઈએ પછી તો આપણે ઈઝીલી સાબિત કરી શકીએ કોઈ પણ બે ને બાદ કરીને કે તફાવત રીતના અવયવ કાઢ્યા કોમન કાઢ્યા અને સાદરૂપ આપે એટલે તમારો જવાબ બરાબર નેક્સ્ટ જોઈએ છેલ્લું ઉદાહરણ ઉદાહરણ નંબર 16 છેલ્લું એટલે સ્વાધ્યાય પહેલાનું છેલ્લું 1 પ્લસ a 1 1 1 1 plus b 1 1 1 1 plus c is equal to સાબિત કરો કે a b c કૌંસ માં 1 plus 1 upon a plus 1 upon b plus 1 upon c કાંઈ વાંધો નહીં કરી નાખીએ નથી અથવા તો આ ટૂંકમાં એબીસી ની અંદર ગુણાય નાખો એટલે એબીસી પ્લસ એબી પ્લસ બીસી પ્લસ એસી જો આ ફોર્મમાં આપેલું હોય ને આ બીજું સાબિત કરવાનું તો તમે સીધું વિસ્તરણ કરો એટલે જવાબ આવી જાય સીધા વિસ્તરણથી જવાબ આવે જો આ રીતનું સાબિત કરવાનું હોય પણ આ રીતનું સાબિત કરવાનું હોય તો તકલીફ પડે કે ભાઈ અહીંયા 1 upon a લાવવું પડે 1 upon b લાવવું પડે 1 upon c લાવવું પડે તો અહીંયા ખબર છે કે એબીસી લાઈન 1 upon a તો અહીંયા પહેલી હારમાંથી જો આ દાખલાને આઈડિયા જે છે એ આપણને સાબિત કરવા ઉપરથી આવે જે સાબિત કરવાનું છે એ પ્રમાણેથી તો પહેલા હારમાંથી હાર 1 માંથી a કોમન કાઢો બીજી હાર એમાંથી b કોમન કાઢો અને ત્રીજી હાર એમાંથી c કોમન કાઢો એટલે આવું થઈ જશે અહીંયા થશે 1 upon a plus 1 1 upon a 1 upon a વધ્યું અહીંયા થશે 1 upon b plus 1
सॉरी 1 अपॉन बी વચ્ચે બરાબર અહીંયા 1 अपॉन बी प्लस 1 અને 1 अपॉन बी અહીંયા વચ્ચે 1 अपॉन सी 1 अपॉन सी હતો નહીં કોમન કાઢ્યો તો એવું તો રહેવાનું જ તે બરાબર અહીંયા કારણ કે એ નહોતો એમાંથી કોમન નીકળે એટલે 1 अपॉन ए થાય અને અહીંયા થઈ ગયું 1 અહીંયા ए નથી એટલે 1 अपॉन ए 1 अपॉन ए તો એક આખી પેટર્ન થઈ ગઈ જો 1 अपॉन ए 1 अपॉन ए 3 વખત 1 अपॉन बी 3 વખત તો આખા તમે એક જ સ્તંભમાં જુઓ ને तो यहाँ एक छे वन अपॉन ए छे वन अपॉन बी छे वन अपॉन सी छे एक छे वन अपॉन ए वन अपॉन बी वन अपॉन सी एक वन अपॉन ए वन अपॉन बी वन अपॉन सी तो अबे हम कर शुरू बस दायरे एक जगह वेगो करिए क्या पहली हार कई रीतनो तो के आर वन प्लस आर टू प्लस आर थ्री बताइए ने एक जगह वेगा करना के तो वन अपॉन यहाँ जो ए बी सी कॉमन का ड्यू तो लखो पड़े ए बी सी जी हूँ वन प्लस वन अपॉन ए प्लस वन अपॉन बी प्लस वन अपॉन सी यहाँ थे 1 plus 1 upon A plus 1 upon B plus 1 upon C changes क्या जाए छे R1 माते एटला माते 1 plus 1 upon A plus 1 upon B plus 1 upon C बाकी नो बदू तो M ना मच्छे ले as it is रहवा दीए आवे जे छे ते तो पाच्छु पहली हार माती 1 upon A 1 upon B 1 upon C common निकले जू common काटे लियू तो हवे हूं देखियू A B C counts मा 1 plus 1 upon A 1 upon b 1 upon c હું વધ્યું કેટલું તો અહીંયા વધશે આ બધામાંથી પહેલા તો એકડા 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 વધ્યું 1 1 1 બાકી બાકી જોઈએ 1 upon b 1 upon b plus 1 1 upon b 1 upon b 1 upon b plus 1 અને 1 upon b तो सेम टू सेम અહીંયા બધું હોય 1 upon c 1 upon c 1 upon c plus 1 ત્રણ એકડા આવી ગયા ત્રણ એકડા આવી જાય એટલે આપણે મજા આવી જાય ગમે ત્યાં પાછો કરના કે આને આમાંથી બાદ કરના કે આને આમાંથી બાદ કરના કે એટલે કે c 2 minus c 1 તથા c 3 minus c 2 કરીએ નિશ્ચયકના મૂલ્યમાં કોઈ ફેરફાર નથી થવાનો 1 upon b 1 upon c as it is અહીંયાથી એક માંથી એક જાય એટલે 0 1 upon b plus 1 માંથી 1 upon b જાય એટલે 1 વધશે અહીંયા આવી ગયો 0 આમ થઈ ગયો અને આમાંથી બાદ કરો એટલે અહીંયા થઈ ગયો 0 1 upon b એટલે અહીંયા વધે minus 1 અહીંયા વધે plus 1 વિસ્તરણ કરો તો આ બે તો 0 છે તે અહીંયાથી એક જગ્યાથી વિસ્તરણ કરના કરો 1 1 1 બસ આ જવાબ ઈજી સાબિત થઈ ગયો બરાબર તો ઉદાહરણ નંબર 15 પણ સાવ ઈઝી હતું છતાં એક વખત તમને રિવાઇઝ કરાવી દઉં કઈ રીતનું હતું જે આપણને આઈડિયા આવે છે એ શેના ઉપરથી આવે છે આઈડિયા આઈડિયા આપણને સાબિત કરવામાં જે આપેલું છે હું સાબિત કરવાનું છે તો કે ABC 1 upon A 1 upon B plus 1 upon C આવું સાબિત કરવાનું છે હવે આવું સાબિત કરવા માટે પહેલા એવું તો લાવવું પડે ને તો એવું લાવવા માટે જો જરૂરી નથી મેં હારમાં ગુણાવ્યું હારમાંથી કોમન કાઢ્યું તમે સ્તંભમાંથી પણ કોમન કાઢી શકો બરાબર અહીંયાથી a કોમન કાઢો અહીંયાથી b કોમન કાઢો અહીંયાથી c કોમન કાઢો તો સ્તંભમાંથી કોમન કાઢશો તો હારમાં ઉમેરવા પડશે હારમાંથી કોમન એટલે અહીંયા આ ખાસ ધ્યાન રાખો સ્તંભમાંથી જો કોમન કાઢ્યો હોત આમાંથી સામાન્ય લીધું હોત તો સ્તંભમાં બધું ભેગું કરવું પડે છે હારમાંથી કોમન કાઢ્યો તો હારમાં આપણે બધું ભેગું કર્યું બરાબર બાકી પ્રોસેસ તો એ જ છે એક વખત 1 upon a 1 upon b 1 upon c આવી ગયું કોમન કાઢી લીધું વિસ્તરણ કરી નાખો સીધો જવાબ ઓકે ચલો હવે જોઈએ સ્વાધ્યાયમાં સ્વાધ્યાય 4.2 અડધા દાખલા તો કોમન એમનામ ગણાઈ ગયા છે ગઈ વખતે મેં તમને 4.2 ના પહેલા 4 દાખલા હોમવર્કમાં આપ્યા હતા એમાં કાંઈ વિચારવા જેવું હતું નહીં છતાં મને પૂછી કોઈએ પૂછ્યું તો નથી હજી સુધીમાં બરાબર એટલે હું એવું સમજી શકું કે લગભગ તો હજી સુધી કોઈનો આ બાબતે ફોન નથી આવ્યો તો મેસેજ પણ નથી આવ્યો બરાબર એટલે ઈઝી હતા એવું સમજી શકાય પાંચમા દાખલાથી મેં તમને ગણાવવાની વાત કરી હતી તો પાંચમો દાખલો જોઈએ b plus c c plus a a plus b q plus r r plus p p plus q y plus z z plus x x plus y
આના બરાબર 2 કૌંસમાં a p x b q y c r z એટલે એક આખી ગોઠવણી છે a b c b q r અને x y z અને પાછો વિસ્તરણ તો કરવાનું નથી વિસ્તરણ કર્યા વગર સાબિત કરવાનું છે આ સૂચના 5 માં દાખલા હતી છો પછી આગળ પણ વિસ્તરણ કરશો તમે એમ કહી જોઈ શકો હવે કેમ વિસ્તરણ કરવા માંડ્યા તો વિસ્તરણ કર્યા વગર સાબિત કરવાનું છે a b c લાવો તો જો b + c c + a a + b આ બધાયને એક જગ્યાએ ભેગા કરી દઈએ તો બે વખત a + b + c થઈ જાય અહીંયા થઈ જાય એવું p q r તો r1 માં ભેગું કરીએ બધું r1 + r2 + r3 તો બે વખત a + b + c થાય બે વખત p + q + r થાય બે વખત x + y + z થાય અહીંયા વધે જે છે એ જ છે એટલે આ નથી લખતો બરાબર જે છે એનું જ વધવાનું છે ફોટો આપણે ટાઈમ વેસ્ટ કરો હવે આ બંનેમાંથી હું બગડા કોમન કાઢી લો સોરી પહેલી હારમાંથી તો બગડો કોમન કાઢીએ તો વધે a + b + c p + q + r x + y + z a + c p + r x + z હવે આમાંથી અડધાને આઈડિયા આવી ગયો છે કે શું હવે કરવાનું થાય છે ખ્યાલ પડી જ જાય ન પડ્યો હોય તો હું પાડી દઉં કે અહીંયા જે છે આમ તો અહીંયાથી તમને આ આઈડિયા વધારે આવશે કે અહીંયા a + b છે અહીંયા a + b છે અહીંયા p + q છે અહીંયા p + q છે અહીંયા x + y છે અહીંયા x + y છે હા બસ જે વિચારો છો એ રાઈટ જ છે કે આને માઇનસ 1 વડે ગુણીને અહીંયા ઉમેરી દઈએ એટલે કે r1 માં ફેરફાર થશે શું ફેરફાર થશે તો કે r1 માંથી r3 ને બાદ કરી નાખ્યો તો r1 માંથી r3 ને બાદ કરીએ અહીંયા લખીએ સમજી જશો દાખલો તમને ખ્યાલ જ છે બોર્ડનો સદુપયોગ કઈ રીતનો કરવો ઇઝ ઇક્વલ ટુ 2 હવે અહીંયા a + b કેન્સલ થઈ ગયું અને -1 વડે ગુણો એટલે a + b કેન્સલ તો હું વધે c અને -1 વડે ગુણો એટલે p + q કેન્સલ તો હું વધે r અને -1 વડે ગુણો એટલે x + y કેન્સલ તો હું વધે z તો અહીંયા a + c p + r x + y a + b p + q અને x + y અહીંયા વધે તો અહીંયા ભૂલ છે x + z ચાલો જેવી પ્રોસેસ તમે માઇનસ કરવામાં ઉડાડવામાં કરી તો પાછો આવ કરી શકો આને માઇનસ 1 વડે ગુણીને અહીંયા ઉમેરી એટલે c r અને z કેન્સલ તો પાછો એને માઇનસ 1 વડે ગુણીને c r અને z કેન્સલ એટલે શું થશે 2 c r z a p x a + b p + q x + y પાછો આઈડિયા આવી ગયો કારણ કે માઇનસ 1 વડે ગુણીને આમાં ઉમેરી દો a p અને x કેન્સલ એટલે વધ્યું હું 2 c r z a p x b q y તો જે પ્રમાણે જે ફોર્મેટમાં જોઈએ છે એ ફોર્મેટ તો નથી આવ્યું નો આવ્યું હોય તો કાઈ નહીં પહેલા હું જોઈએ છે a p x એટલે આને પહેલા લાવવા માટે અહીંયા પહેલી હાર અને બીજી હારની અદલા બદલી કરો એટલે એક વખત માઇનસ મૂલ્ય થાય અને બીજી જગ્યાએ આ લાવો એટલે બે વખત બદલા અદલા બદલી કરો તો જ્યારે ગુણધર્મ ભણ્યા હતા તેય મેં તમને કીધું હતું કે બે વખત અદલા બદલીથી કાંઈ મૂલ્યમાં ચેન્જીસ થશે નહીં એટલે માઇનસ માઇનસ પ્લસ 2 અને જે જોઈએ છે તે આવે બરાબર ઈઝી હતો થોડોક લેન્ધી છે પણ દાખલો ઈઝી છે શું કરવાનું હતું તો કે પહેલા બધાને એક જગ્યાએ ભેગા કરી દો r1 r2 r3 એક જગ્યાએ ભેગા કર્યા એટલે બધું બે બે વખત થઈ ગયું બે બે વખત થઈ ગયું એટલે બે કોમન કાઢી લીધા બે કોમન કાઢી લીધા એટલે આપણને અહીંયા દેખાય કે આ a + b છે b + q છે અને x + y છે અહીંયા એવું જ છે બાદ કરી નાખો એટલે ત્રણ વાળો ભાગ કેન્સલ થઈ ગયો એક વાળો ઇરાઇ સિક્વન્સ માં અહીંયા છે બે વખત બાદ કરો અદલા બદલી કરો સીધો જવાબ પાછો દાખલા નંબર 6 થી 14 માં ગુણધર્મનો ઉપયોગ કરીને સાબિત કરો જો ગુણધર્મનો ઉપયોગ કરવાનો છે પાછો એવું નથી કીધું વિસ્તરણ નથી કરવાનું આપ એ સાબિત કરવાના દાખલા શરૂઆત થઈ ગયા ચલો નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 8 ઈઝી છે માં કઈ લાંબુ વિતારવા જેવું છે નહીં છતાં જોઈએ દાખલા નંબર 6 0 a માઇનસ b નથી ગણાવવા દાખલામાં સીધું વિસ્તરણ કરી નાખો જવાબ આવી જાય છે 0 ગણાવવાની કઈ જરૂર છે નહીં બરાબર દાખલા નંબર 7 થી વાત કરીએ માઇનસ a સ્ક્વેર a b a c b a minus b square
बीसी सीए सीबी माइनस सी स्क्वेर ना बराबर फोर ए स्क्वेर बी स्क्वेर सी स्क्वेर कहीं वहां तो नहीं ગણી નાખી એ સ્કવેર બી સ્કવેર સી સ્કવેર ચલો અહીંયાથી વિચારો આડુ તો શું દેખાય છે કોમનમાં એ બી સી સોરી એ એ અહીંયા બી અહીંયા સી તો એક વખત એ બી સી કોમન કાઢી લો તો અહીંયા વધે માઇનસ એ બી સી એ માઇનસ બી અને સી એ સી અને માઇનસ સી તો હવે તો આંધળા નહીં દેખાય શું કરવાનું છે હવે જેમ હારમાંથી કોમન કાઢ્યા એમ સ્તંભમાંથી પણ કોમન નીકળી જાય એ બી સી એટલે થઈ જાય એ સ્ક્વેર બી સ્ક્વેર ને સી સ્ક્વેર માઇનસ વન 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 માઇનસ વન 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 માઇનસ વન આનું વિસ્તરણ કરો એટલે સો એ સો ટકા મને યાદ છે નો યાદ હોય તો એ જબા જોઈને કહીએ આનો જવાબ ચાર જ આવશે વિસ્તરણ નથી કરાવતો ડાબા બરાબર જવાબ સાબિત ત્યાં સુધીનો આઠમાનો બીજો અને નવમો દાખલો બંને તમને હોમવર્કમાં પૂછું કારણ કે નવમા દાખલામાં એક્સ વાય ઝેડ દેખાય છે સામો તો નવમો ચાલો હું ગણાવી દઈશ આઠ સુધી રાખો આઠમા દાખલામાં ત્રણ એકડા દેખાય છે તમને સામા ત્રણ એકડા દેખાય છે એટલે બે ઝીરો લાવી નાખો જો અહીંયા વન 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 હિન્ટ આપી દઉં છું એ બી સી એ વર્ગ બી વર્ગ સી વર્ગ જગ્યાએ એ ઘન બી ઘન અને સી ઘન છે તો આ ત્રણ એકડા દેખાય છે કોમન ઝીરો ઝીરો થઈ જવાના બે ઝીરો લઈ લો કોમન નીકળી જશે સાદરૂ કહો બરાબર તો આજના લેક્ચર પછીનું હોમવર્ક ઉદાહરણ નંબર ચૌદ પંદર સોળ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે માં દાખલા નંબર પાંચ છ સાત આઠ ના બંને પહેલો અને બીજો બરાબર એટલું હોમવર્કમાં બાકીનું જે કઈ આવા દાખલામાંથી કઈ ડાઉટ હોય લગભગ તો ગણાવ્યા છે આ એક આઠમાના બીજા બાદ કરતા તમને નેક્સ્ટ લેક્ચરમાં સોલ્વ કરાવી દઈશ બરાબર ચાલો આજે એટલું રાખીએ